અને જહલો મનોમન ગભરાઈ ગયો, વિચાર કરવા માંડ્યો કે નક્કી આજ હવે મારું પતન થઈ જશે, આટલો માર ઢોલ ભૂસે મરી જશે, હું બરબાદ થઈ ગયો, કનો આશરો લઉં? મારી સુંદા ચામુંડાને અરજ કરવા માંડ્યો કે હે માં, મારવાડમાં દુકાળ પડ્યો છે, મારો માલ ઢોળ તરસે ભૂસે મરી જશે, ચો જવું? મારી સુંદા ચામુંડા બોલવા માંડી કે હે જહલા, મારવાડમાં છોડીને તું કચ્છ કાઠિયાવાડના શ્યામાળ જતો રહો. જહલો કે બોલવા માંડ્યો કે કચ્છ કાઠિયાવાડના શ્યામાળ અમારું કોઈ હગું નહીં, કોઈ વાલું નહીં, અને ચોકન જઈને વિહોમો કર્યો ને આટલો માલ ઢોર લઈને જે બાજુ વસવાટ કરું. મારી ચામુંડ બોલવા માંડી કે હે જહલા, હું તારા બાપની દેવી ચામુંડ છું, કોઈથી મારવાડ મેલી દે અને કચ્છ કાઠિયાવાડ જઈને મારા નોમનો હોકાટો કરજે, અને હું ચામુંડ ખોડિયું ત્રિશુલ આલું તો માની લેજે કે હું તારી ચામુંડ હાર્યો હાર આવી છું. જહલો મારવાડ છોડીને કચ્છ કાઠિયાવાડના ગોદર આવ્યો ને જંગલ આવ્યું, અમો સમુદ્ર દરિયો દેખાવા માંડ્યો. અને જહલો વિચાર કરવા માંડ્યો કે આ બાજુ જંગલ છે, આ બાજુ દરિયો છે, કઈ દેખાતું નહીં, વન વગડો છે, ઘોર અંધારી રાત છે, ચોકન જાવું. અને મારી ચામુંડને યાદ કરવા માંડ્યો કે હે ચામુંડ, મારા બાપ દાદાનું હવા શેરીયું લીધું હોય, મારા બાપ દાદાની પુનઈની દબાઈ હોય, કચ્છ કાઠિયાવાડમાં મેઘલી રાતનો સમય બન્યો છે, મારું કોઈ હગું નહીં માં, પણ એક વાર તારા નોમનો ટોયકો કદાચ મારવાડ મેલીને તારા આશરે આવ્યો છું, તારા કહેવા પ્રમાણે તારા બોલે બોલે હેડ્યો છું, તને આકોટો કરું, તારા નોમનો ટહુકો કરું છું માં, આજ તારું આરાધના કરું છું, મને પ્રગટ પરચો આલી દે ને કે હું ચો જીયો મારી. એ વખત મારી ચામુંડને અરજ કરી એટલે ચામુંડે ખોડિયું ત્રિશુળ નાખ્યું, ખોડિયું ત્રિશુળ નાખ્યું, અને જહલાઈ ત્રિશુલ રોપીને મારા ચામુંડના નોમની ભક્તિ કરીને ભક્તિ કરતા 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 સમય વીતવા માંડ્યો. એમ કરતા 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 કાળિયા ભીલનો દાડો જાય, રાત જાય ને 65 વર્ષની ઉંમર થઈ જાય. બુવાજી પવન ચાલુ રાખજો, તમારું મારું એ થોડી વાર પવન ચાલુ રાખજો બુવાજી. કે ચામુંડનો અરજ કરવા માંડ્યો કે માં ચોકન આશરો લઉં. આહીર નાઈ આશરો લીધો અને આહીરે આશરો આલ્યો જહલાને. 65 વર્ષની ઉંમર થઈ જાય, જહલો માતાનો માથો પસાડવા માંડ્યો કે માં કાલ મારું ગેળપણ જતું રહ, મારી જવાની જવા માંડી, અને તારી દીવાબત્તી કોણ કરશે? નહીં મારા વસ્તાર, મારા દીકરો નહીં, દીકરી નહીં, આ ત્રિશુળ તો રોપી દીધું છે, હું જંગલમાં મરી ગયો તો આ ત્રિશુળ રખડી પડશે. મારી ચામુંડ બોલવા માંડી કે હું દીકરા તને આટલા લાયો છું તો દીકરો આલ્યા વગર થોડી રહ્યો. સમય બન્યો, સમયની વાત બની. જહલાની ઘેરથી નો દેવ જેવો દીકરો જન્મ્યો. દીકરો જન્મ્યો એટલે જહલાની ઘેરથી નું મરણ પથારીએ મોત થઈ ગયું. જહલો જેવો કાળિયાનો જન્મ થયો એવી એની માં મરી ગઈ. થોડો સમય થયો, 100 મહિના થયા, જહલો મરી ગયો ને કાળિયો નાનું બાળ છે. બાળસન ચામુંડનો અરજ કરવા માંડ્યો. એમ કરતા કરતા આહીર નાઈ આશરો લઈને કાળિયો 2 વર્ષનો થયો, 3 વર્ષનો થયો, 5 વર્ષનો થયો. કાળિયો જેમ જેમ મોટો થાય આહીર નાઈ આશરો લે. કાળિયાનો ભણી ગણીને મોટો થયો ને 20 વર્ષનો ઓણો વાઈ ગયો. કાળિયો વિચાર કરવા માંડ્યો કે આહીર નાઈ આશરો લઉં છું ને 4 જોઈ નું ખાઈ ગયો, મારે જીવન સમાડી. માતાને અરજ કરવા માંડ્યો કે ચામુંડ કોઈક દાડો મને પરચો આલી દે ને કદાચ દર્શન કરી દે, તારો દીકરો ઓમ 4 જો પર ભારા ઘેર રહેશે. મારી ચામુંડ બોલવા માંડી કે હે કાળિયા, હું ચામુંડ છું, તારી પેઢી તારવા આવી છું. હોમો જહાજનો માલ આવે છે ને હોમો દરિયો છે, દરિયામાં ડોટ મેલ અને જહાજનો માલ લૂંટીને અડધું તું વાપરજે ને અડધું ગરીબોને આલી દેજે. કાળિયો કે છે દરિયામાં ડોટ મેલ્યો તો ડૂમચી મારીને ડૂબી ગયો, મરી ગયો, તું મને ચોવડા રસ્તા લઈ ગઈ. ચામુંડ ખડ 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 ખડતી હવા મંડી તો ગોડા તું મારો દીકરો છું, મેં તને આલ્યો છો, તારી માં છું. અમારા નોમની કાળી કોબેળ છે અને કાળી કોબેળ ઉઠી દરિયામાં પાથરી દેજે. જેટલો દરિયો લોબો થશે એટલી કોબેળ લોબી થશે. દરિયામાં કોબેળ પાથરીને જહાજનો માલ કોબેળથી ખેંચીને લાવો
અડધો ગરીબો ના લ અને અડધું કાળિયાનું ગુજરાન ચલાવ એમ કરતા કરતા કાળિયાનો માગો ન ખોણ્યો લગન થઈ ગયો ચામુંડને અરજ કરવા માંડ્યો કે માં મારી બાપની દેવી તારું રૂપ નહીં જોયો રંગ નહીં જોયો મારો બાપ તને જોયા વગર મરી ગયો અને કાળિયાનું એ આજે લગન થઈ ગયો અને જીવન વીતવા માંડ્યું ઉંમર ઘટવા માંડી મુયા મરી ગયો પણ ચામુંડ તને જોયા વગરના ઓરતા રહી જશે મારા બાપને મુઢું ના વતાવ્યું પણ મને તો વતાય ચામુંડ બે હાથ અરજ જઈ કરવા માંડ્યો ચામુંડ કહેશે કે દીકરા માનું ભજન કર માનો દર્શન કર માનું જોવાનું વર્તાનું ભરકા મેલી દે અને જે દાડા તું મને જોવાની જીદ પકડે તો મને ઓળખી નહીં કે હું ચામુંડ છું પણ કાળિયો જીદે ચડી ગયો કેતો તારો મુખડો વતાય નક મુયા તારો દીકરો છું તરવારથી મસ્તક આલી દઉં છું ચામુંડ વિચાર કરવા માંડી કાળિયો મસ્તક આલી દે તો એકના એક સ પાછું નખો જ તન વચન આલું છું પણ જરૂર હું મળવા આવ્યો પણ તું મને ઓળખી લેજે અને જે દાડા ઓળખ્યું ને એ દાડા તારું ને મારું શેટું પડી જશે એ દાડા 16 વર્ષની સુંદરી થઈ અને ગાડામાં બેઠી હોય ચામુંડ અને કાળિયો માર્ગ રોકતો હોય અને ઝડપ લઈને બાવડું ઝાલતો હોય ને જે ચામુંડ ગીજે ચડવાની હોય એ દાડા ગોડી બની માતા ગોડી બની મારી ચામુંડ યાદ ગોડી બની ચામુંડ कैसे मारो पालाव मेली दे मारू बावड़ू मेली दे काड़ियो के आज ना मेलू काले ना मेलू घणो समझायो।